યાર, તમને ખબર છે અમને કેવી રીતે ખબર હશે? તે ખૂબ સારી હતી યાર. અમે બંને સાથે ખૂબ ખુશ હતા. અમે એકબીજા માટે જ બન્યા હતા. તે મારી જેમ જ એક હાર્ડકોર ટ્રાવેલર હતી ભાઈ. અબે આ 6 મહિનાથી તું વર્ક ફ્રોમ હોમ કરે છે. ટ્રાવેલ ક્યારે કર્યો આએ? દરરોજ બેડરૂમ થી હોલ સુધીનું એડવેન્ચર. તું આ લે. છેલ્લા વીકેન્ડ પર અમે 5મી એનિવર્સરીની ઉજવણી કરી હતી. આએ તો કહ્યું હતું કે મમ્મી પપ્પાની 20th એનિવર્સરી છે. પ્રેમમાં બધું ચાલે છે. તો પછી અચાનક એવું શું થઈ ગયું? મને નથી ખબર યાર, પણ હમણાં તે બિલકુલ સાયલેન્ટ ટ્રીટમેન્ટ આપી રહી છે. અમારામાં કંઈક કનેક્શન ગુમાયું છે. તે ચમક હવે નથી. હે? તે શું કહેવા માંગે છે મને સમજાતું નથી. મેં તેને કહ્યું કે આ તું નથી, આ હું છું. તેને સમજાતું નથી યાર. ગાઈસ, આઈ ગેસ ઇટ્સ ટાઈમ. હા ચાલો. યાર કોઈ તો હશે જે તમારી રિલેશનશિપ ફિક્સ કરી શકે છે. તેનો બેસ્ટ ફ્રેન્ડ પણ આજ કામમાં લાગ્યો છે. તે એને લઈને આવતો જ હશે. પરફેક્ટ. જો તે આવી ગયો. થેન્ક યુ સો મચ યાર. તું ખરેખર મારી ગાડીનો બેસ્ટ ફ્રેન્ડ છે. આજે તે અમારા સંબંધ તૂટવાથી બચાવ્યા. હા, આ છે ને મારી ગાડી, અને આ છે મારી ગાડીનો શ્રેષ્ઠ મિત્ર. ડ્રાઈવ પર જઈએ. એક સેકન્ડ. તમને ખબર છે કોણે મારી મદદ કરી? કિક્સ એન્જિન ઓઇલ હંમેશા તમારી સાથે. તમારા બધા મેકેનિક ભાઈઓનો આભાર, જે તમે તમારી ગાડી સાથે સંબંધ હંમેશા બનાવી રાખે છે. Happy Mechanics Day. Kicks Engine Oil, always with you.